શું તમારી સાથે એવું થાય છે કે તમે કોઈ સ્ટોક લીધો અને એ પછી તરત એનો ભાવ ઘટવા માંડે? તમે ન લીધો હોય ત્યાં સુધી એ મસ્ત અપ જતો હોય, પણ જેવો તમે બાય કરો તરત એનો ભાવ ઘટી જાય. અથવા તો તમારા હોલ્ડિંગમાં કોઈ સ્ટોક હોય ત્યાં સુધી એ ચાલે જ નહીં, એમને એ સ્ટેબલ ભાવ પર ચાલ્યા રાખે. પણ જેવો તમે એ સ્ટોકને વેચી દો તે પછી તરત એ અપર સર્કિટ લગાવે અથવા તો એના ભાવમાં ખૂબ જ વધારો થઈ જાય. તો આ વસ્તુ થતી હોય તો એનો રસ્તો શું, એમાંથી બચવું કઈ રીતે? આનાથી બચવાનો એક રસ્તો છે વોલ્યુમ ઇન્ડિકેટર. આપણે વોલ્યુમ ઇન્ડિકેટર સમજી લઈએ તો આ વસ્તુથી બચી શકાય, અને ઉપરાંત કોઈ પણ સ્ટોકનો ભાવ વધશે કે ઘટશે એ પણ આપણે થોડા અંશે પ્રિડિક્ટ કરી શકીએ. સૌથી પહેલો પ્રશ્ન એ આવે છે કે વોલ્યુમ એટલે શું? વોલ્યુમ એટલે કોઈ પર્ટિક્યુલર ટાઈમ દરમિયાન કોઈ સ્ટોકના કેટલું ટ્રેડિંગ થયું છે ને એનો આંકડો, એટલે એ વોલ્યુમ. માનો કે એસબીઆઈનો સ્ટોક છે, એનો કોઈ એક દિવસે 5 લાખ શેરનું ટ્રેડિંગ થયેલું છે, 5 લાખ શેરની લેવેચ થયેલી છે, તો 5 લાખ છે ને એ એસબીઆઈનું એ દિવસનું વોલ્યુમ થયેલું. આ રીતે તમે કોઈ પણ ટાઈમ ફ્રેમનું વોલ્યુમ જોઈ શકો, એક દિવસનું, 1 કલાકનું, 10 મિનિટનું, 5 મિનિટનું. હવે કોઈ પણ ચાર્ટમાં વોલ્યુમ લગાવવા માટે આપણે સ્ટડીઝમાં જઈ અને વોલ્યુમ ટાઈપ કરીશું. વોલ્યુમ ટાઈપ કરીશું એટલે વોલ્યુમ ચાર્ટ બતાવશે. એના પર ક્લિક કરતા તમારા ચાર્ટમાં નીચે વોલ્યુમ આવવા માંડશે. હવે આ જે અત્યારે આ જે નીચેની સાઈડમાં જે બાર છે એ બધા પ્રત્યેક કેન્ડલનું વોલ્યુમ બતાવે છે. અત્યારે ડે ચાર્ટ છે તો આ એક એક કેન્ડલ એક એક દિવસની બનેલી છે અને એનું વોલ્યુમ એનું નીચેની સાઈડમાં બતાવેલું છે. વોલ્યુમ કેટલું છે એ જાણવા માટે તમે વોલ્યુમ પર એરો રાખવાનો થશે. વોલ્યુમ પર એરો રાખતા ઉપરની સાઈડમાં આ જગ્યાએ એનું વોલ્યુમ બતાવશે. માનો કે અત્યારે મેં આ કેન્ડલ પર રાખેલું છે તો એ કેન્ડલનું વોલ્યુમ છે 13.3. માનો કે હું જે બી કેન્ડલ પર રાખવું હોય છે, આ કેન્ડલ પર રાખેલું છે એનું વોલ્યુમ છે 13.3 મિલિયન. આ કેન્ડલનું વોલ્યુમ છે 9.41 મિલિયન. આ રીતે તમે અહીંથી વોલ્યુમ જોઈ શકો. સાઈડમાં પણ વોલ્યુમ અહીંયા ચેક કરી શકો કે વોલ્યુમ કેટલું છે કોઈ પણ કેન્ડલનું. તો આ વોલ્યુમના આધારે આપણે નક્કી કરી શકીએ કે આ સ્ટોકનો ભાવ વધવાની શક્યતા છે કે આ સ્ટોકનો ભાવ ઘટવાની શક્યતા છે. વોલ્યુમ અને પ્રાઇસના આધારે 4 સિનારીઓ બને. પહેલો સિનારીઓ કે જેમાં શેરનો ભાવ વધે છે અને સાથે સાથે વોલ્યુમ પણ વધે છે. બીજો સિનારીઓ કે શેરનો ભાવ વધે છે પણ વોલ્યુમ ઘટે છે અથવા તો વોલ્યુમ સ્ટેબલ રહે છે, વધતું નથી. ત્રીજો સિનારીઓ શું છે? શેરનો ભાવ ઘટે છે અને વોલ્યુમ વધે છે. અને ચોથો સિનારીઓ છે કે ભાવ ઘટે છે પણ વોલ્યુમ સ્ટેબલ રહે છે. કોઈ પણ સ્ટોકમાં આ 4 સિનારીઓ જ મોસ્ટલી થતા હોય છે. તો આપણે સમજીએ કે એ સિનારીઓના આધારે શું આપણે પ્રિડિક્ટ કરી શકીએ, આપણે શું નક્કી કરી શકીએ કે આ સ્ટોકનો ભાવ વધવાનો છે કે ઘટવાનો છે. સૌથી પહેલો સિનારીઓ છે કે ભાવ વધે છે સાથે સાથે વોલ્યુમ વધે છે. તો એનો મતલબ શું થયો છે કે જેમ જેમ ભાવ વધતો જાય છે એમ એમ લોકો આમાં એન્ટર થતા જાય છે, ટ્રેડિંગ વધારે થાય છે. જેમ જેમ પ્રાઇસ વધે છે એમ સાથે સાથે વોલ્યુમ વધે છે. એનો મતલબ કે લોકોને આ વધતા ભાવ સાથે બી આ સ્ટોક ખરીદવામાં ઇન્ટરેસ્ટ છે. લોકો વધતા ભાવ સાથે બી આને ખરીદવા માંગે છે. તો એના આધારે આપણે એવું ડિસાઈડ કરી શકીએ કે આ સ્ટોકનો ભાવ હજી વધવાની પૂરેપૂરી શક્યતા છે, કેમ કે લોકો એને હજી ખરીદવા માટે તલપાપડ છે, લોકો હજી લેવા માંગે છે. તો આ સ્ટોકને આપણે સ્ટ્રોંગ બુલિશ માની શકીએ. ભાવ બી વધે છે અને વોલ્યુમ બી વધે છે. હવે આપણે પહેલા સિનારીઓનું એક્ઝામ્પલ જોઈએ કે અહીંયા પ્રાઇસ વધે છે. જો આ સાથે આ જે પ્રાઇસ વધતો જાય છે કન્ટિન્યુ, એ પ્રાઇસ વધવાની સાથે વોલ્યુમ પણ વધે છે. પહેલા જનરલ એવરેજ વોલ્યુમ આટલું હતું, એટલું ચાલતું હતું, પણ સાથે સાથે વોલ્યુમ વધતું જાય છે. તો એનો મતલબ એ છે કે આમાં લોકો એન્ટર થતા જાય છે, વોલ્યુમ બી વધે છે, પ્રાઇસ બી વધે છે. તો શક્યતા છે કે આનો ભાવ હજી વધશે. તો જનરલી અહીંયાથી આપણે જોઈએ તો આનો ભાવ અત્યારે એપ્રોક્સિમેટલી 200 ની આસપાસ હતો, તો 200 થી એનો ભાવ ઠેઠ 250 સુધી પહોંચી ગયેલો છે. તો આ પહેલો સિનારીઓ છે કે પ્રાઇસ બી વધે છે અને વોલ્યુમ પણ વધે છે. હવે બીજો સિનારીઓ કે ભાવ વધે છે પરંતુ વોલ્યુમ ઘટે છે અથવા તો સ્ટેબલ રહે છે. તો આ સિનારીઓમાં શું માની શકાય કે શેરનો ભાવ વધે છે, મતલબ કે બુલિશ છે શેર, પરંતુ એ બુલિશ ભાવ સાથે લોકો ખરીદવા નથી માંગતા.
મોટા ભાવ સાથે જાજુ ટ્રેડિંગ નથી થતું. લોકો લે છે, નોર્મલી ટ્રેડિંગ થવું જોઈએ એટલું ટ્રેડિંગ થાય છે, પણ લોકોમાં જાજો ઉત્સાહ નથી કે ભાઈ ચલો મારે આ સ્ટોક ખરીદવો છે. તો એનો મતલબ એ છે કે શેરનો ભાવ હવે એક રેન્જ સુધી વધશે, એથી વધુ જવાની શક્યતા નથી અને એટલી બધી લોકોને ઉત્સાહ નથી કે આ સ્ટોક મારે લેવો જોઈએ. તો એને આપણે નોર્મલ બુલિશ સમજી શકીએ. હવે આપણે બીજો સિનારીઓ સમજીએ કે જેમાં પ્રાઇસ વધે છે પણ વોલ્યુમ ઘટે છે અથવા તો સ્ટેબલ રહે છે. તો અહીંયા પ્રાઇસમાં સતત વધારો આવ્યો છે. આ કેન્ડલથી આ કેન્ડલમાં પ્રાઇસ વધ્યો છે, એ કેન્ડલથી આ કેન્ડલમાં પ્રાઇસ વધ્યો છે, આ કેન્ડલમાંથી આ કેન્ડલમાં પ્રાઇસ વધેલો છે, પરંતુ વોલ્યુમમાં કોઈ મોટો વધારો આવતો નથી. વોલ્યુમ ઘટે છે અથવા સ્ટેબલ રહે છે. પહેલી કેન્ડલથી બીજી કેન્ડલમાં વોલ્યુમનો એઝ ઇટ ઇઝ સેમ રહ્યું છે. એના પછીની કેન્ડલમાં વોલ્યુમ ડાઉન થાય છે. તો આનો મતલબ એમ છે કે હવે આ ભાવ વધે છે એની સાથે લોકો લેવા નથી માંગતા. તો એના પછી શું થયું છે? એના પછી ભાવ સ્ટેબલ થઈ ગયેલો છે, એમાં કોઈ વધારો આવેલો નથી અને આગળ જતા ભાવ ઘટેલો છે. તો આ છે સેકન્ડ સિનારીઓ. હવે ત્રીજો સિનારીઓ સમજીએ કે શેરનો ભાવ ઘટે છે અને વોલ્યુમ વધે છે. તો શેરનો ભાવ ઘટે છે અને વોલ્યુમ વધે છે, એના ઉપરથી શું ડિસાઇડ થાય? શેરનો ભાવ ઘટે છે એનો મતલબ કે બિયરિશ તો છે પણ સાથે વોલ્યુમ બી વધે છે. મતલબ કે લોકો મોટા પ્રમાણમાં આને વેચવા માગે છે, જેની પાસે હોલ્ડિંગ છે એ કાઢવા માગે છે. તો એનાથી એ ડિસાઇડ થાય કે લોકોને હવે ભયની લાગણી આવી ગઈ છે કે ભાઈ આ શેરનો ભાવ ઘટવાનો છે, એટલે એ લોકો ખાલી કરવા માંડ્યા છે. તો આનાથી નક્કી શું થાય કે આ શેરનો ભાવ હજી થોડોક વધારે ઘટવાની શક્યતા પૂરેપૂરી છે. તો આને આપણે ગણી શકાય સ્ટ્રોંગ બિયરિશ, કે હવે ભાવ ઘટવાનો છે. તો આવા શેરથી આપણે આઘું રહેવું સારું. હવે આપણે ત્રીજો સિનારીઓ સમજીએ કે જેમાં ભાવ ઘટે છે. આ જગ્યાએ ભાવ ઘટવા માંડ્યો છે. આ પ્રત્યેક કેન્ડલમાં, આ બધી કેન્ડલમાં ભાવ ઘટે છે એમને, અને સાથે વોલ્યુમ પણ વધે છે. તો જો આ જગ્યાએ વોલ્યુમ વધવાનું સ્ટાર્ટ થયેલું છે. આનું વોલ્યુમ છે, આ કેન્ડલનું વોલ્યુમ કે જે એવરેજ વોલ્યુમ હોવું જોઈએ એના કરતાં આનું વોલ્યુમ વધારે છે. તો આવા સંજોગોમાં પ્રાઇસને આપણે બિયરિશ સમજી શકીએ, સ્ટ્રોંગ બિયરિશ, કે જેનાથી ભાવ ઘટશે અને આ પ્રાઇસ આ જગ્યાએથી ઠેઠ આ જગ્યા સુધી આવી ગયો. તો આ છે ત્રીજો સિનારીઓ. હવે ત્યાર પછીનો સિનારીઓ શું છે કે શેરનો ભાવ ઘટે છે પણ સામે વોલ્યુમ ઘટે છે, વોલ્યુમ વધતું નથી. એનો મતલબ કે માર્કેટ બિયરિશ તો છે, એ સ્ટોક બિયરિશ છે, એમાં ઘટવાની શક્યતા છે, પરંતુ વોલ્યુમ સપોર્ટ નથી કરતું. મતલબ કે એટલા જોઈએ એટલા પ્રમાણમાં લોકો એ સ્ટોક ખાલી નથી કરતા, વેચવા નથી માંગતા. તો એનો મતલબ છે કે ક્યાંક ને ક્યાંક એ પ્રાઇસ પાછો અપ જવાની શક્યતા થઈ શકે છે. હવે આપણે ચોથો સિનારીઓ જોઈએ કે જેમાં પ્રાઇસ ઘટે છે. અહીંયા પ્રાઇસમાં ઘટાડો આવે છે, એક પછી એક કેન્ડલ સતત ડાઉનવર્ડ છે, પણ સાથે સાથે વોલ્યુમ પણ ઘટે છે. વોલ્યુમનો સપોર્ટ પૂરો નથી મળતો. તો એનો મતલબ છે કે પ્રાઇસ હવે ક્યાંક ને ક્યાંક અટકશે, એથી વધુ ઘટવાની શક્યતા નથી. તો આ કેન્ડલ જે પતી એ પછી પ્રાઇસ સ્ટેબલ થવા માંડેલો છે. તો આ થયો ચોથો સિનારીઓ. તો આ 4 સિનારીઓના આધારે આપણે ડિસાઇડ કરી શકીએ કે કોઈ સ્ટોક વધવાનો છે, ઘટવાનો છે કે મોસ્ટલી રેન્જ બાઉન્ડમાં રહેશે. એનો ઉપયોગ કરી આપણે ડિસિઝન લઈ શકીએ અને એના આધારે ટ્રેડિંગ કરીએ તો એટલીસ્ટ આપણને થોડો ફાયદો થાય ખરો. હવે આપણે વિડીયોની શરૂઆતમાં જે પ્રશ્ન કીધો હતો કે ભાઈ હું સ્ટોક લઉં છું અને તરત જ એ કેમ ઘટે છે, હું સ્ટોક વેચું છું અને તરત જ એનો ભાવ કેમ વધી જાય છે, તો એ ન થાય એના માટે બી આપણે વોલ્યુમનો ઉપયોગ કરી શકીએ. કઈ રીતે? કે તમે કોઈ માર્કેટમાં સ્ટોક લેવા જાઓ છો, એ સ્ટોકનો ભાવ 450 રૂપિયા ચાલે છે, બરાબર છે, પરંતુ એ 450નો ભાવ છે એ ભાવ ખરેખર લેવાલાયક ભાવ છે કે નહીં, એ વ્યાજબી ભાવ છે કે નહીં, એ કેવી રીતે નક્કી થશે? તો એના માટે આપણે વોલ્યુમનો ઉપયોગ એ રીતે કરશું કે ભાઈ અત્યારે 450 છે, કાલે એ ભાવ શું હતો? કાલે માનો કે 420 રૂપિયા હતો. સાથે વોલ્યુમ આપણે ચેક કરશું કે 420 છે, 420માં કેટલા શેરની લેવેચ થયેલી છે, 1000, 2000. પરમ દિવસનો ભાવ ચેક કરશું કે પરમ દિવસે એ સ્ટોકનો ભાવ શું હતો? 430 રૂપિયા હતા. કેટલા શેરની લેવેચ થયેલી છે? માનો કે 1000 શેરની લેવેચ થઈ. આવી રીતે આપણે પાસ્ટનો થોડોક ડેટા જોશું. કોઈ જગ્યાએ આપણને એવું જોવા મળે, માનો કે 10 દિવસ પહેલા 350 રૂપિયાના ભાવમાં 1 લાખ શેરની લેવેચ થયેલી છે, મતલબ કે વોલ્યુમ 1 લાખનું બતાવે છે. તો એનો મતલબ શું છે કે કોઈ મોટા પ્લેયર આવેલા છે કે જેની પાસે પુષ્કળ રૂપિયા છે, જે મોટા પ્રમાણમાં શેરની લેવેચ કરતા હોય છે, એ પાર્ટી આમાં એન્ટર થયેલી છે.
કોઈ પણ સ્ટોકની નોર્મલ એવરેજ હોય છે કે પર ડે એપ્રોક્સિમેટલી 1000, 2000, 5000 કે વોટેવર કોઈ પર્ટિક્યુલર પ્રમાણમાં એ શેરની લેવેચ થતી હોય છે. પરંતુ પાસ્ટમાં કોઈ જગ્યાએ એક સાથે મોટા પ્રમાણમાં લેવેચ થયેલી છે, તો એ ભાવ છે ને, એ ભાવને આપણે સ્ટાન્ડર્ડ ભાવ ગણી શકીએ કે એ ભાવથી નીચે જવાની શક્યતા બને ત્યાં સુધી ઓછી હોય. કેમ કે એ ભાવે કોઈ મોટા પ્લેયરે બાય કરેલું છે. સપોઝ 300 રૂપિયા ભાવ છે તો 300 રૂપિયાએ 3 લાખ ક્વોન્ટિટી કોઈએ બાય કરેલી છે, તો આપણે બી 300 રૂપિયા લેખે જે બાય થાય ને એ પરફેક્ટ બાઇંગ હોય આપણું. કેમ કે જો 300 રૂપિયાથી નીચે જશે તો આપણને તો માઇનર નુકસાન આવવાનું છે, પરંતુ જે 3 લાખ ક્વોન્ટિટી 5 લાખ ક્વોન્ટિટી લઈને બેસેલા છે ને એને કેટલું બધું નુકસાન આવશે. તો માર્કેટની નોર્મલ બિહેવિયર એવી હોય છે કે એ જે મોટા પ્રમાણમાં બાય થયેલું હોય છે ને ત્યાંથી માર્કેટ બહુ નીચે જતું ન હોય, એનાથી સ્ટોકનો ભાવ એથી નીચે જવાની શક્યતા બહુ ઓછી હોય છે. તો આપણે વોલ્યુમના આધારે એવી પ્રાઇસ ડિસાઇડ કરવાની કે જે પ્રાઇસ ઉપર સૌથી વધુ પ્રમાણમાં બાઇંગ આવેલું હોય છે. તો બને ત્યાં સુધી આપણે એ સ્ટોક એ ભાવે લેવાની ટ્રાય કરવાની. આ કિસ્સામાં અત્યારે 300 રૂપિયામાં સૌથી મોટું બાઇંગ છે, તો આપણે આ સ્ટોકનો ભાવ અત્યારે ભલે 450 ચાલે છે, પરંતુ આપણે કોશિશ એવી કરવાની કે બને ત્યાં સુધી 300ની આસપાસમાં આપણે આને બાય કરીએ. 300ની આસપાસ બાય કરશું તો એમાં લોસ જવાની શક્યતા બહુ ઓછી હશે, આપણને માઇનર લોસ થશે. પરંતુ 300ની નીચે ગયું તો જેને મોટા પ્રમાણમાં બાઇંગ કરેલું છે ને એના તો પાટીએ બેસી જશે, એનો તો બહુ મોટો લોસ આવે. અને મોટો લોસ એ લોકોને પોસાય નહીં, એ લોકો લોસ કરવા માટે આવડી મોટી ક્વોન્ટિટી બાય ન કરતા હોય, એટલે માર્કેટ ત્યાંથી નીચે જવાની શક્યતા બહુ ઓછી હશે. તો આ રીતે તમે બાઇંગ કરવા માટે, કોઈ સ્ટોક બાય કરવા માટે આ ભાવે બાય કરશો ને વોલ્યુમના આધારે, તો એમાં તમારે લોસ નહીં થાય. હવે આપણે વોલ્યુમના આધારે કયો સ્ટોક કયા ભાવે બાય કરી શકાય ને એ જોઈએ કે જ્યાં મોટા પ્રમાણમાં વોલ્યુમ આવેલું હોય, મોટા પ્રમાણમાં બાઇંગ થયેલું હોય. તો સમજીએ આના માટે. તો સૌથી પહેલા આપણે ડે ચાર્ટ છે SBI નો, એમાં ચાર્ટ એકદમ નાનો કરી નાખીએ એટલે આપણને ખ્યાલ આવે કે ક્યાં વોલ્યુમ વધારેલું છે. SBI નું નોર્મલ વોલ્યુમ આટલું છે, પણ જ્યાં જ્યાં સ્પાઇક્સ આવેલા છે એ બધા આપણે જોઈએ. જો આ ચાર્ટમાં આપણે સૌથી મોટી વોલ્યુમની કેન્ડલો અહીંયા આવેલી છે. એક તો આ છે, એક આ છે, એક આ છે. આ 3 કેન્ડલમાં બનેલું છે. તો પ્રાઇસ એ આનાથી હવે નીચે જવાની શક્યતા બિલકુલ ઓછી થઈ ગઈ છે. જો અહીંથી વધેલું છે, પાછું અહીંયા આવ્યું, અપ થઈ ગયું. હવે આ કેન્ડલનું જોઈએ તો આ કેન્ડલમાં અહીંયા બેઝ બનાવેલો છે, સૌથી મોટું બાઇંગ આ કેન્ડલમાં આવેલું છે, તો એનાથી નીચે પ્રાઇસ નથી જતો. ત્યાર પછીની કેન્ડલ આવે છે આ કેન્ડલ, તો એ કેન્ડલ મતલબ આ કેન્ડલ, તો એ કેન્ડલમાં બની ગયું તો અહીંયાથી પછી સપોર્ટ સતત આવી રહ્યો છે. એક વખત નીચે ગયું છે પણ તરત પાછું ઉપર આવી ગયું છે અને એને ફરીથી તોડતું નથી. તો આ રીતે આપણે ડિસાઇડ કરી શકીએ કે કોઈ પણ સ્ટોકમાં મારે કયા ભાવે એન્ટર થવું જોઈએ, કોઈ સ્ટોક મારે કયા ભાવે બાય કરવો જોઈએ જેથી મને લોસ ન જાય. હવે તમારા પોર્ટફોલિયોમાં કોઈ સ્ટોક છે એને ક્યારે સેલ કરવો. માનો કે તમારા પોર્ટફોલિયોનો સ્ટોક છે એમાં કોઈ પર્ટિક્યુલર દિવસે મોટા પ્રમાણમાં સેલિંગ આવી ગયું છે, ભાવ બહુ ઝાઝો નથી ઘટેલો પણ સેલિંગ બહુ આવી ગયું છે, મતલબ કે 2-3 લાખ ક્વોન્ટિટી એમાં સેલ થયેલી છે. તો એનાથી તમે એ વિચારી શકો કે આ સ્ટોકમાંથી હવે જે મોટા પ્લેયર છે જેણે પ્રોફિટ કરવા માટે બાય કરેલું છે એ હવે નીકળવા માંડ્યા છે, એ લોકોએ પોતાનો પ્રોફિટ બુક કરવા ચાલુ કરી દીધેલું છે. તો આપણે એની સાથોસાથ એ સ્ટોકમાંથી એક્ઝિટ થઈ જવાનું, જેથી એ સ્ટોક આથી વધુ કદાચ પડી જાય ને તો આપણને લોસ ન જાય. તો આ રીતે કોઈ પણ સ્ટોક બાય કરતા કે સેલ કરતા પહેલા એને તમે વોલ્યુમના આધારે પ્રાઇસ ડિસાઇડ કરો ને તો એમાં તમને બહુ ફાયદો થશે, તમને લોસ જવાની શક્યતા બિલકુલ નહીવત થઈ જશે. આજે આપણે વોલ્યુમના આધારે સ્ટોક બાય કે સેલ કઈ રીતે કરવો એ સમજ્યા, અને વોલ્યુમ અને પ્રાઇસના આધારે કોઈ સ્ટોકનો ભાવ વધવાનો છે કે ઘટવાનો છે એનો અંદાજો લગાવવાનું આપણે શીખ્યા. આ વિડીયોથી તમને કંઈ શીખવા મળેલું હોય તો વિડીયોને લાઇક કરો. આ ચેનલ પર આપણે સરળ ભાષામાં શેરબજાર શીખો સિરીઝ શરૂ કરેલ છે, જેમાં શેરબજારના ઝીરો નોલેજથી શરૂ કરી સ્ટેપ બાય સ્ટેપ આપણે અલગ અલગ ઇન્ડિકેટર્સ, સ્ટ્રેટેજી કઈ રીતે બનાવી, કોલ પુટ ઓપ્શન શું છે એ બધું સમજીશું. માટે ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બીજા લોકો સુધી બી આ ચેનલને શેર કરો. થેન્ક યુ.